હેલો ફૂડીઝ, તો દેવ્યાનીઝ કિચનમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવવાના છીએ દાળ ચોખા પલાળ્યા વગર એકદમ સરળ રીતે ખાટા ઢોકળાની રેસીપી। તો આથો લાવવાની એકદમ સચોટ અને પરફેક્ટ રીત સાથે ખાટા ઢોકળા બનાવીશું। જો તમારા ઢોકળા ફૂલતા ન હોય અને પોચા ન થતા હોય તો એકવાર આ વિડીયો જોઈને બનાવજો। 100% એકદમ પોચા અને ફૂલેલા ખાટા ઢોકળા બનશે જ। તો ફ્રેન્ડ્સ, ચાલો આપણે એકદમ સરળ રીતે પરફેક્ટ ખાટા ઢોકળા બનાવવાનું શરૂ કરીએ। ખાટા ઢોકળા બનાવવા માટે સૌપ્રથમ અહીં આપણે 3 વાટકા ઢોકળાનો લોટ લઈશું। તમારી પાસે જો લોટ ન હોય તો તમારે 3 કપ ચોખા અને 1 કપ ચણાની દાળને 4 થી 5 કલાક પલાળી મિક્સરમાં પીસી લેવાના અને ક્રશ કરો ત્યારે તેમાં દહીં કે છાશનો ઉપયોગ કરવાનો। અહીં હું લોટમાં 2 કપ છાશ અને 1 કપ પાણી નાખતા જઈ સરસ રીતે મિક્સ કરી લઈશું। આ રીતે આપણે એકસાથે નહીં પરંતુ ધીરે ધીરે છાશ અને પાણી નાખતા જઈ મિક્સ કરી લેવાનું। અને હવે તેમાં 1 ચમચી મીઠું અને 1 ચમચી હળદર પાવડર નાખી સરસ રીતે મિક્સ કરી લઈએ। છાશ નાખવાથી ઢોકળાનો આથો એકદમ સરસ આવે છે અને તેનો ટેસ્ટ પણ ખાટો સરસ બને છે। હવે એક જ દિશામાં ચલાવતા રહી આ રીતે 2 થી 3 મિનિટ મિક્સ કરી લઈશું। અને હવે આ રીતની મીડિયમ કન્સિસ્ટન્સી વાળું બેટર તૈયાર કરવાનું છે। હવે બેટરને આથો લાવવા માટે ઢાંકણ ઢાંકી 5 થી 6 કલાક માટે મૂકી દઈશું। ગરમીમાં આથો જલ્દી આવી જાય છે, માત્ર 5 થી 6 કલાકમાં આવી જાય છે અને ઠંડીમાં 7 થી 8 કલાક થાય છે। અને જો તમે તડકે મૂકો તો પણ આથો જલ્દી આવી જાય છે। જો આથો બરાબર આવેલો હશે તો ઢોકળા એકદમ સરસ પોચા અને ખાટા બનશે। તો હવે 6 કલાક પછી તમે જોઈ શકતા હશો કે ઢોકળાનું બેટર એકદમ સરસ ફૂલીને તૈયાર થઈ ગયું છે। હવે ચમચાની મદદથી સરસ રીતે મિક્સ કરી ઢોકળા બનાવવા માટે થોડું બેટર બીજા બાઉલમાં લઈશું અને તેમાં અડધી ચમચી પીસેલું લસણ, અડધી ચમચી ખાંડેલું લીલું મરચું, 1 ચમચી પલાળેલી સૂકી મેથી। ઢોકળામાં મેથીનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે। મેથીને 2 કલાક ગરમ પાણીમાં પલાળી દેવાની એટલે સરસ પલળીને ફૂલી જશે। હવે 1 નાની વાટકી મકાઈના દાણા। આ ઢોકળામાં મકાઈના દાણા નાખવાથી ઢોકળા એકદમ પોચા અને ટેસ્ટી બને છે। હવે સ્વાદ પ્રમાણે થોડું મીઠું ઉમેરીશું। અહીં પલાળતી વખતે થોડું મીઠું આપણે એડ કર્યું હતું એટલે અહીં આપણે જોતા પ્રમાણમાં મીઠું નાખવાનું છે। જો તમને એવું લાગે તો તમારે બેટર મિક્સ કરી આંગળીની મદદથી સહેજ ચાખી લેવાનું। જો મીઠું ઓછું લાગે તો જરૂર મુજબ એડ કરી દેવાનું। હવે સરસ મિક્સ કરી લઈશું અને હવે તેમાં 2 ચપટી જેટલો ઈનો ઉમેરીશું અને તેની ઉપર થોડું તેલ ઉમેરીશું અને ચમચીની મદદથી સરસ રીતે એક જ દિશામાં 1 થી 2 મિનિટ ચલાવતા રહી મિક્સ કરી લઈશું। તમારી પાસે જો ઈનો ન હોય તો તમે ખાવાનો સોડા પણ યુઝ કરી શકો છો। અને હવે તેમાં 1 ચમચી સફેદ તલ ઉમેરીશું અને ફરી સરસ રીતે મિક્સ કરી લઈશું। અને હવે આ ઢોકળા બનાવવાની ડીશને તેલની મદદથી ગ્રીસ કરી લઈશું અને ડીશમાં તૈયાર કરેલું ઢોકળા બેટર ઉમેરી દેવાનું અને હવે તેની ઉપર થોડું લાલ મરચું પાવડર અને લીલા ધાણા સ્પ્રિંકલ કરીશું। અને હવે અહીં મેં પહેલેથી જ ઢોકળિયામાં પાણીને ગરમ કરવા મૂકી દીધું હતું
હવે પાણી સરસ ગરમ થઈ ગયું છે તો તૈયાર કરેલા ઢોકળા બેટરની ડીશને ઢોકળિયામાં મૂકી દઈશું અને ઢોકળિયાનું ઢાંકણ બંધ કરી ગેસની મીડિયમ ફ્લેમ ઉપર 15થી 20 મિનિટ ચડવા દઈશું. હવે 15 મિનિટ પછી ઢાંકણ હટાવી સળીની મદદથી ચેક કરી લઈએ ઢોકળા ચડ્યા છે કે નહીં. જો બેટર સળી સાથે ચોટે તો કાચા હોય અને ન ચોટે તો ચડી ગયા હોય. તો તમે જોઈ શકતા હશો કે આપણા ઢોકળા સરસ ચડી ગયા છે. તો હવે ગેસની ફ્લેમને બંધ કરી ડીશને આપણે બહાર કાઢી લઈશું અને 2 મિનિટ ડીશને ઠંડી થવા દઈશું. અને હવે આ રીતે ચપ્પુની મદદથી ત્રિકોણ શેપમાં અથવા તમારા કોઈ મનપસંદ શેપમાં કાપી લેવાના છે. હવે અહીં હું એક પીસ કાઢીને બતાવીશ. તો તમે જોઈ શકતા હશો કે આપણા ઢોકળા એકદમ ટેસ્ટી પોચા બનીને તૈયાર છે. હવે આ ઢોકળાને આપણે શીંગ તેલ અને ટોમેટો કેચઅપ સાથે સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, એકદમ મસ્ત ટેસ્ટી પોચા ખાટા ઢોકળા બનીને તૈયાર છે. જો તમારે ઢોકળા બનાવવામાં પ્રોબ્લેમ થતો હોય તો આ રીતે એકવાર જરૂર બનાવજો અને તમારો એક્સપિરિયન્સ મને કમેન્ટ બોક્સમાં જરૂર કહેજો. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ ઢોકળા બનાવવાની રીત પસંદ આવી હોય અને આવી નવી નવી રેસીપી જોવી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. થેન્ક્સ ફોર વોચિંગ.